નમસ્કાર, કેમ છો મિત્રો? આજના વિડીયોમાં શક્કરિયાની પૂરણપોળી સાથે ટમટમટા પાલકના ગોટા, શક્કરિયા ખાવાના ફાયદા તથા નુકસાન વિશે જાણીશું અને સાથે સાથે ગામડાના સુંદર દ્રશ્યો જોઈશું. હવે માનવ કમાવા માટે એટલો વ્યસ્ત થઈ ગયો છે કે હવે પછી તેને ફક્ત જ્ઞાન હશે કે સૂર્ય પૂર્વ દિશામાં ઉગે અને પશ્ચિમમાં આથમે. એને પૃથ્વી પર અવતાર તો લીધો, પરંતુ ફક્ત પૃથ્વી પર બનતી ખૂબસૂરત ઘટનાઓ સાંજ અને સવારને જોવાનો સમય નથી. એ ટોળામાં આપ સૌ નથી જ એવું હું માનું છું. જો આપ સૌ અઠવાડિયે એકવાર પણ 15 મિનિટ સૂર્યોદય અથવા સૂર્યાસ્ત જોતા હોવ તો કોમેન્ટમાં સનરાઈઝ અથવા સનસેટ લખી જવાબ આપશો. પ્રકૃતિને તમારા ઈષ્ટદેવ સમજીને પણ 15 મિનિટ કાઢશો તો તમારો માનસિક તણાવ ઓછો થશે, એકલતા દૂર થશે, તમારા હેપી હોર્મોન એટલે કે ડોપામાઇન અને સેરોટોનિનનું સેક્રેશન થશે. આજે તોતરમાતા ગામમાં સુનૈનાના મામા ડૉક્ટર જયંતિભાઈએ આપણને આમંત્રણ આપ્યું હતું. તો તોતરમાતા ગામનો આપણો આ ત્રીજો વિડીયો થશે. એ બીજા વિડીયો જોવા માટે આ લિંક પર ક્લિક કરશો. ચાલો આપણે એમના ઘર પાછળની વાડી એટલે કે કિચન ગાર્ડનમાં આંટો મારીએ. આ રામફળ ખૂબ મીઠા અને સીતાફળ કરતાં થોડાક વધારે પલ્પવાળા હોય છે. સીતાફળ અને રામફળમાંથી કોઈ એકને વાનર ખાતા નથી. જો આપને ખબર હોય તો જણાવશો. ચાલો મામાના કિચન ગાર્ડનમાં બીજું શું શું છે એની એક ઝલક જોઈએ. આ નાગરવેલના પાન છે જે આપણે પાન બીડા ખાવામાં વાપરીએ છીએ. આજે આપણે શક્કરિયાની પૂરણપોળી બનાવીશું. આપણે 2 કિલો શક્કરિયા લીધા છે. એને સારી રીતે ધોઈને વચ્ચેથી કાપીને વરાળથી બાફી લઈશું. શક્કરિયા હાઈલી ન્યુટ્રિશિયસ ફૂડ છે. 100 ગ્રામ શક્કરિયામાં 90 ગ્રામ કેલરી, 20% કાર્બોહાઈડ્રેટ્સ, 2 ગ્રામ પ્રોટીન, 15 ગ્રામ ફેટ છે અને 3.3 ગ્રામ ફાઇબર છે. શક્કરિયામાં આપણી દૈનિક જરૂરિયાતના 106% વિટામિન એ, 22% વિટામિન સી, 22.5% મેંગેનીઝ, 18% કોપર, 17.5% પેન્થોથેનિક એસિડ એટલે કે વિટામિન B5, 17% વિટામિન B6, 10% પોટેશિયમ અને 9.5% નિયાસિન એટલે કે વિટામિન B3 આવેલું છે. તે આંતરડા હેલ્ધી રાખે છે, કેન્સર સામે લડે છે, સારી દ્રષ્ટિ માટે ઉપયોગી છે, બ્રેઇન ફંક્શનને સુધારે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. આ સિઝનમાં જ્યાં સુધી શક્કરિયા મળે ત્યાં સુધી 100-150 ગ્રામ શક્કરિયા ખાઈએ તો ખૂબ જ ફાયદો છે. શક્કરિયા બફાતા 20 થી 25 મિનિટ જેટલો સમય લાગ્યો છે. થોડા ઠંડા થવા દઈશું અને છાલ કાઢી છીણી લઈશું. જૂના જમાનાની કલાત્મક છીણી. શક્કરિયાના માવામાં 600 ગ્રામ દળેલી ખાંડ. આપ ખાંડના બદલે ગોળને ગરમ ઘીમાં પીગાળીને વાપરી શકો છો. પૂરણપોળી સાથે ઘી ખાવાથી શક્કરિયાનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછો થાય છે. આમ પણ શક્કરિયામાં બટાટા કરતાં શુગર અને કાર્બોહાઈડ્રેટ 5-10% ઓછા હોય છે.
100 ગ્રામ સૂકા કોપરાનું છીણ, 3 ચમચી ઇલાયચી પાવડર ઉમેરી મિક્સ કરી લઈશું. આપણે રોટલીનો લોટ પહેલાંથી તૈયાર કરી લીધો છે. આપણે રોટલી બનાવીએ છીએ એવો લોટ બનાવવાનો છે. નાનો લુવો લઈ હાથથી આ પ્રમાણે કટોરી જેવું બનાવી અંદર શક્કરિયાનું સ્ટફિંગ ભરી લઈશું. પરાઠા જેવું વણીને શેકી લઈશું. શેકવામાં તમે તેલના બદલે ઘી પણ વાપરી શકો છો. આપણી પૂરણપોળી તૈયાર થઈ ગઈ છે. ઘી ખાવાથી ફેટ વધી શકે છે, આથી આપણે પચાવી શકીએ એટલું જ ઘી ખાવું જોઈએ. આપણે પૂરણપોળી સાથે પાલકની ભાજીના ગોટા બનાવીશું. ખેતરમાંથી તાજી પાલક તોડી લઈશું. પાલકને ધોઈને ઝીણી ચોપ કરી લઈશું. પાલક પણ ખૂબ ન્યુટ્રિશિયસ હોય છે. તેમાંથી આપણને આયરન, કેલ્શિયમ, વિટામિન સી, ફાઇબર, વિટામિન B6, કોબાલ્મિન, મેગ્નેશિયમ વગેરે મળે છે. થોડા લીલા ધાણા ચોપ કરી લઈશું. આદુ, લસણ અને મરચાં ચોપ કરી લઈશું. તમે લસણ અને ડુંગળી સ્કીપ કરી શકો છો. થોડી લીલી ડુંગળી ચોપ કરી લઈશું. ત્રણ કપ બેસન, દોઢ કપ સોજી, આદુ લસણ મરચાંની પેસ્ટ, 2 ચમચી મરી પાવડર, 1 ચમચી હિંગ, 2 ચમચી આમચૂર પાવડર, 1 કપ ખાંડ, 2 ચમચી મીઠું. મીઠું તમારે તમારા સ્વાદ મુજબ ઉમેરવું. બધા મસાલા મિક્સ કરી લઈશું. લીલા ધાણા અને ચોપ કરેલી 500 ગ્રામ પાલક ઉમેરીશું.
થોડી ચોપ કરેલી લીલી ડુંગળી ઉમેરી હલાવી મિક્સ કરી લઈશું. થોડી ભાજી વધારે લાગે છે તો ફરીથી આપણે 2 કપ બેસન ઉમેરીશું. ગોટા બનાવવાના સમયે 1 ચમચી સોડા ઉમેરી ઉપર થોડું જળ રેડી ફેટી લઈશું. તેલ ગરમ થાય એટલે મીડિયમ ગેસે ગોટા તળી લઈશું. હેવી ભોજન સાથે સલાડ અવશ્ય લેવું જોઈએ, જેથી ડાયટરી ફાઇબર વધુ મળે તો પેટ સાફ રહે અને ફેટનું એબ્સોર્પ્શન ઓછું થાય. એકલતા, લોનલીનેસ એ માનસિક રોગોનું પ્રવેશદ્વાર છે. તેથી આપના પેરેન્ટ
કે અડોસ પડોશમાં રહેતા સિનિયર સિટીઝન સાથે થોડો સમય વાત કરવી જોઈએ. એ ખૂબ જ પુણ્યનું કામ થશે અને તમે જ્યારે વૃદ્ધ થશો તો તમારી સાથે વાત કરનાર તમને મળશે. આ સાથે જ આ વિડીયોનો આપણે વિરામ લઈશું અને નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય ભારત, વંદે માતરમ.